હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારા માટે ચૂરમાના લાડુની રેસીપી લઈને આવી છું। ફ્રેન્ડ્સ, ગણેશ ચતુર્થી આવે એટલે લગભગ બધાના ઘરમાં લાડુ બનતા હોય છે, પણ આજની લાડુની રેસીપી ખાસ છે કારણ કે આ લાડુમાં આપણે નથી લોટ બાંધવો કે મુઠિયા કરવા કે નથી ભાખરી બનાવવાની, એકદમ સહેલી રીતે પરફેક્ટ માપ સાથે આજે લાડુ બનાવશું। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે ગોળ ચૂરમાના લાડુ। આ લાડુ જો તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ જ બનશે। લાડુ બનાવવા માટે અહીં અમે ઘઉંનો જાડો લોટ લીધેલો છે। લાડુ બનાવવા માટે હંમેશા આ રીતે જાડો કકરા લોટનો ઉપયોગ કરવાનો। અત્યારે મેં 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે, તો 2 કપ ઘઉંના લોટ સામે આપણે બધું જ માપ પરફેક્ટ લેશું જેથી જો તમે પહેલી વખત લાડુ બનાવતા હશો ને તો પણ તમારા લાડુ એકદમ પરફેક્ટ સ્વાદ સાથે બનશે। અહીંયા મેં એક તપેલી લીધેલી છે, તો તપેલીમાં આપણે અડધો કપ પાણી ઉમેરશું અને અડધા કપ પાણી સામે 1/4 કપ આપણે તેલ ઉમેરશું। અત્યારે હું સિંગ તેલનો ઉપયોગ કરું છું, પણ તમે તેલની જગ્યાએ ઘી પણ ઉમેરી શકો છો। હવે આ ગરમ કરી લેશું। તો જે આપણે તેલ પાણીનું મિશ્રણ તૈયાર કરેલું છે એ ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે। આ તેલ પાણીનું મિશ્રણ એકદમ સરસ ઉકળી જાય ને એટલું ગરમ કરવાનું છે। અહીંયા થોડી જ વારમાં આપણું તેલ પાણીનું મિશ્રણ એકદમ સરસ ઉકળવા માંડ્યું છે। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો હવે જે આપણું તૈયાર થયેલું તેલ પાણીનું મિશ્રણ છે ને એ થોડું થોડું કરતાં આપણે લોટમાં મિક્સ કરી દઈશું અને હાથથી ટચ નહીં કરતાં આ રીતે ચમચાથી મિક્સ કરશું। આ રીતે થોડું થોડું ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું। એ બધું મિક્સ થતાં બાકી રહેલું મિશ્રણ પણ આપણે લોટ સાથે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું। હવે અહીંયા મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, તો હાથેથી આ રીતે મિક્સ કરી લેશું। તમે રોટલી કે ભાખરીનો લોટ બાંધતા હોય ને એમ આ રીતે ચોળીને મિક્સ કરવાનું। અહીંયા તેલ પાણીનું તૈયાર કરેલું બધું જ મિશ્રણ મેં લોટ સાથે મિક્સ કરી દીધું છે। તો અત્યારે અલગ રીતે આપણે લાડુ બનાવવાના છે એટલે આપણે લોટનો અલગ ઉપયોગ કરશું। પણ જો તમારા મુઠિયા તળીને બનાવવાના હોય ને તો અહીંયા તમે જોઈ શકો છો કે આ મુઠિયા વળી જાય એવો લોટ તૈયાર કરેલો છે। તો આ રીતે લોટ તૈયાર કરી અને મુઠિયા બનાવી તળી લેવાના। પણ આજે લાડુ આપણે એક નવી ટ્રીક સાથે બનાવવાના છે। અહીંયા મેં કુકરનો આ રીતે ડબ્બો લીધેલો છે, તમે કોઈ તપેલી કે વાટકામાં પણ આ રીતે લોટ બાફી શકો છો। તો કુકરના ડબ્બામાં આપણે તૈયાર કરેલું છે લાડુનું મિશ્રણ છે ને એ ઉમેરી દેશું અને થોડું હાથેથી પ્રેસ કરી દેશું। અત્યારે આપણા મિશ્રણ કુકરમાં બાફવાનું છે, તમે ઈચ્છો તો કડાઈમાં પણ બાફી શકો છો, પણ જો કડાઈમાં બાફતા હોય તો તમારે થાળીમાં આ રીતે રાખી દેવાનું। અહીંયા ગેસ પર કુકરમાં પાણી ઉમેરેલું છે, તો કુકરમાં આ રીતે કોઈ નાની રીંગ રાખી દેશું અને તૈયાર કરેલું લાડુનું મિશ્રણ છે ને એ કુકરમાં મૂકી દેશું અને ઉપર ડબ્બાના માપની જ આ રીતે ડીશ ઢાંકી દેશું જેથી વરાળ બિલકુલ લોટમાં ના પડે। કુકરનું ઢાંકણ પેક કરી અને કુકરમાં 5 સીટી થવા દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખશું। અહીંયા કુકરમાં 5 સીટી થઈ ગઈ છે અને કુકરની હવા પણ રિલીઝ થઈ ગઈ છે। અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર ડીશ રાખેલી છે, વરાળનું પાણી ડીશમાં પડેલું છે। જો તમે એમ જ લોટ બાફવા મૂકશો ને તો વરાળનું બધું જ પાણી લોટમાં પડશે, પરિણામે લોટ વધારે પોચો થઈ જશે। જેવું આપણે લાડુનું બેઝ જોઈએ છે એવું બેઝ તૈયાર નહીં થાય, એટલે લોટ કુકરમાં બાફતા હોય ને તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। હવે પહેલાં આપણે કુકરમાંથી ડીશ લઈ લેશું અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ બફાઈ ગયો છે, તો ડબ્બો કુકરમાંથી બહાર કાઢી લેશું। અહીંયા બફાયેલો લોટ છે, ચમચાથી આ રીતે અલગ કરી લેશું અને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું જેથી લોટ ઝડપથી ઠંડો થઈ જાય। અહીંયા આપણો લોટ પરફેક્ટ બફાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટો છૂટો તૈયાર થઈ ગયો। જ્યારે લોટ બાંધેલો ત્યારે મેં તમને બતાવેલું કે લોટ કઈ રીતને આપણે બાંધેલો, અત્યારે હું આ રીતે મુઠ્ઠીયું કરું તો લોટ એકદમ છૂટો થઈ જાય છે, મીન્સ કે આપણો લોટ સરસ બફાઈ ગયો છે। જ્યારે લોટ બફાતો હોય ને ત્યારે એકદમ સરસ સુગંધ આવવા માંડશે, એટલે સમજી લેવાનું કે આપણો લોટ સરસ બફાઈ ગયો છે। હવે આ તૈયાર કરેલો લોટ આપણે મિક્સર જારમાં લઈ લેશું।
તમે ઈચ્છો તો આ લોટ ડાયરેક્ટ ચાયણામાં ચાળી અને તૈયાર કરી શકો છો, પણ આજના લાડુ આપણે કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ તૈયાર કરશું. તો આપણે મિક્સરને 2 થી 3 વખત જ ચાલુ અને બંધ કરશો ને તો આ આપણે લાડુનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ જશે. તો પીસી લેશું. અહીંયા લોટ પીસી લીધો છે અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટો છૂટો લોટ તૈયાર થઈ ગયો છે. આ જોઈને તમને ખ્યાલ આવી જતો હશે કે આપણો લાડુનો લોટ એકદમ મસ્ત બફાયેલો હતો. તૈયાર થયેલો લોટ છે એ આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. અહીંયા હવે આ લોટને ચાળવાની કોઈ જરૂર નથી. આપણે લાડુ બનાવવા માટેનું મિશ્રણ તો તૈયાર થઈ ગયું. હવે લાડુનો પાયો તૈયાર કરી લેશું. ગેસ પર કડાઈમાં એક નાનો ચમચો ઘી ઉમેરશું. ઘી ગરમ થતાં અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ અને કિસમિસ લીધેલા છે. તમે તમારી પસંદગી મુજબના ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. તો પહેલાં આપણે બદામ અને કાજુ સાંતળી લેશું. કિસમિસને સંતળાતા વધારે વાર નથી લાગતી, એટલે કિસમિસ આપણે પાછળથી ઉમેરશું. અહીંયા કાજુ અને બદામ થોડા સંતળાઈ ગયા છે, તો કિસમિસ પણ ઉમેરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘીમાં પડતા જ કિસમિસ સરસ ફૂલવા માંડી છે. ડ્રાયફ્રૂટ સરસ સંતળાઈ ગયા છે, તો ઘીમાંથી બહાર કાઢી લેશું. અહીંયા ડ્રાયફ્રૂટ્સ ઘીમાંથી કાઢી લીધા છે. હવે આપણે વધારે 2 નાના ચમચા ઘી ઉમેરશું. તો અહીંયા આપણે ટોટલ 2 કપ લોટ સાથે 1/4 કપ ઘીનો જ ઉપયોગ કરીને આ લાડુ તૈયાર કરશું. તો 2 કપ લોટ સાથે અહીંયા મેં 1/4 કપ ગોળ લીધેલો છે. ગોળનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. તમે ઈચ્છો તો અડધો ગોળ અને અડધી ખાંડ ઉમેરીને પણ આ લાડુ બનાવી શકો છો. ગેસની ફ્લેમ ધીમી રાખશું. અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ગોળ એકદમ સરસ ઓગળવા માંડ્યો છે. લાડુનો પાયો ગોળ ઓગળે એટલો જ લેવાનો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ ઘી સાથે એકદમ સરસ ઓગળી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દે અને તૈયાર થયેલો પાયો આપણે જે લોટ તૈયાર કરેલો છે એમાં ઉમેરી દેશું. સાથે જ સાંતળીને રાખેલા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દેશું. અને ડ્રાયફ્રૂટ્સની સાથે જ એક અડધી ચમચી એલચી જાયફળનો પાવડર પણ ઉમેરી દેશું. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે લચપચતા લાડુનું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. તો અહીંયા લાડુનો બેઝ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તમે ઈચ્છો તો હાથેથી લાડુ વાળી શકો છો, પણ મારી પાસે લાડુનું આ રીતે મોલ્ડ છે, એટલે હું આ રીતે મોલ્ડમાં લાડુ વાળીશ. હાથેથી થોડું પ્રેસ કરી દેવાનું અને આ રીતે કરશો ને એટલે તરત જ તમારો લાડુ બહાર નીકળી જશે. હજી એક બીજો લાડુ પણ વાળીને બતાવી દઉં. આ રીતે બધા જ લાડુ તૈયાર કરી લેશું. તો અહીંયા બધા જ લાડુ તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હાથમાં લેતા રવો રવો થઈ જાય ને એવા આપણા લાડુ તૈયાર થયેલા છે. તો એકદમ ઓછા ઘી અને ઓછા તેલમાં તૈયાર થયેલા લાડુની રેસીપી કેવી લાગી તમને? આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.